તમે આવ્યા છો સદગુરુ મોબાઈલમાં. એની માટે તમારા માટે ઓફર લઈને આવ્યો છું. અમરેલી સદગુરુ મોબાઈલ ઇફોરેક્સ 8128 જેનો રેટ છે. 8128 16,500 રેટ છે. ઓનલાઈન તમને 16,000માં મળશે. 500 ડિસ્કાઉન્ટ મળશે. 14x 8128 આવશે. વોટરપ્રૂફ ફોન આવશે. જે તમારી કિંમત 16,000 રૂપિયા ઓનલાઈન છે એ શોપ પર મળશે 15,000 રૂપિયા. રેડમી A4 જેની કિંમત 9,500 રૂપિયા છે. શોપ પ્રાઇસ આવશે 8,500 રૂપિયામાં. 4128 રેડમી A13 8128 20,000 ભાવ છે ઓનલાઈન. અત્યારે આપણી શોપમાં 18,000માં મળશે. 2,000નું ડિસ્કાઉન્ટ છે. વિવો Y31 8128 જેની 20,000 કિંમત છે આપણી શોપ પર 18,000માં મળશે. 2,000નું ડિસ્કાઉન્ટ મળશે. તો તમે રાજકમલ ચોક અમરેલી સદગુરુ મોબાઈલ